गुड मॉर्निंग मित्रों, आज फरी वार आपने मळ्या। अगाउ मैं सूचना तमने आपी छे कि आ वीडियो जोवा पहेला तमारे तमारा चित्रकामनुं पाठ्यपुस्तक अने एक नोट अरे सॉरी एक बॉल पेन तमारे हाथ में राखवानी छे। आपणा जे छ अभ्यासक्रममां आवता शिल्प स्थापत्यो छे एनी टूंकनो अंत नानी अंदर आपेली छे। तो आ टूंकनोनी अंदर कई कई बाबतो आपणे ध्यानमां राखवानी छे अने याद करवानी छे। तो हूँ अहींथी तमने जे प्रमाणे सूचना आपूं ए प्रमाणे तमारे ए लाइन उपर अंडरलाइन करवानी छे। टूंकनोनी अंदर मुख्य मुख्य बाबत आपणे जोवानी छे। पहेलुं तेनुं नाम, कई ईसवीसનમાં એની સ્થાપના થઈ હોય, ત્યારબાદ એને કોણે બંધાવ્યું, કયા સ્થળ પર આવેલી છે, એની શું વિશેષતા છે, આ બધી મુખ્ય મુખ્ય ઝીણી ઝીણી બાબતો છે એના ઉપરથી આ ટૂંકનો લખાયેલી છે। તો આપણે એ જ વસ્તુ જોવાની છે, કારણ કે એમસીક્યુની અંદર નાના પ્રશ્નોની અંદર તમને આવા નાના નાના સવાલ પૂછવામાં આવે છે। જેમ કે ઝૂલતા મિનારા, તો એમસીક્યુમાં સવાલ હોય છે કે ભાઈ ઝૂલતા મિનારા કયા શહેરમાં આવેલા છે, એમાં ચાર ઓપ્શન હોય છે, નવસારી, સુરત, બરોડા, અમદાવાદ। એટલે અમદાવાદની અંદર મેં અંડરલાઈન કરી હશે એનો જવાબ। ત્યારબાદ કાંકરિયો તળાવ, રુદ્ર મહાલય, અડાલજની વાવ, સીદી સૈયદની જાળી, આ બધા જે શિલ્પ સ્થાપત્યો છે એમાં કઈ કઈ જગ્યા કઈ કઈ મુખ્ય મુખ્ય લાઈન છે એમાં આપણે અંડરલાઈન કરવાની છે। તો ચાલો મિત્રો, હાથમાં બોલપેન લઈ જાઓ, તૈયાર થઈ જાઓ, પાના નંબર 18 કાઢો, એમાં ગુજરાતના શિલ્પ સ્થાપત્ય નું ચેપ્ટર છે, ચેપ્ટર 4। સૌથી પહેલા આપણે જોઈએ તો શિલ્પના બે પ્રકાર છે। તો ભાઈ કઈ રીતે બે પ્રકાર છે? માની લો કે કોઈ મંદિરની દિવાલ ઉપર કોઈ શિલ્પ કંડારવામાં આવેલું હોય, એ તો દિવાલ નડીને જ હોય છે, આપણને આગળનો ભાગ જ દેખાય છે, પાછળનો ભાગ દેખાતો નથી, એટલે એ શિલ્પ અધૂરું છે। એટલે એ શિલ્પને કહેવાશે અંશમૃત શિલ્પ, જે તમારા ચોપડીમાં લખેલું છે ફર્સ્ટ નંબર પર જુઓ અંદર, અંશમૃત શિલ્પ। ત્યારબાદ આવે છે પૂર્ણમૃત શિલ્પ, કે જે પૂર્ણ રીતે કંડારેલું હોય, જેમ કે કોઈ જાહેર સ્થળો પર આપણા કોઈ મહાત્મા હોય, કોઈ શહીદ હોય, એનું શિલ્પ કંડારીને મૂકેલું હોય, જેને તમે ચારે બાજુ જોઈ શકો છો, એ પૂર્ણ રીતે કંડારેલું શિલ્પ છે, એટલે એને કહેવાય છે પૂર્ણરૂપ શિલ્પ। પૂર્ણમૃત શિલ્પ, અંશમૃત શિલ્પ આ આપણે જોયું। એમાં સૌથી પહેલી છે, હાથમાં બોલપેન રાખજો મિત્રો, અંશમૃત શિલ્પ, અંદર ધ્યાન આપજો, જે શિલ્પમાં આગળનો ભાગ કંડારીને એટલે કોતરીને ઉત્સાહમાં આવ્યો હોય એને શિલ્પની પૃષ્ઠભાગની ભૂમિ સપાટ હોય, પૃષ્ઠભાગ એટલે પાછળનો ભાગ હોય, એટલે કે કોઈ પણ એક બાજુથી ઘાટ આપવામાં આવ્યો હોય તેવા શિલ્પને અંશમૃત શિલ્પ કહેવામાં આવે છે। પૂર્ણમૃત શિલ્પ, જે શિલ્પને મેં તમને કહ્યું એમ ચારે બાજુ ફેરવીને જોઈ શકાય તે રીતે કંડારીને ઘાટ આપવામાં આવે તો તે શિલ્પને પૂર્ણમૃત શિલ્પ કહેવામાં આવે છે। આ શિલ્પમાં લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ કે જાડાઈ કે ત્રિપરિમાણ જેવી રજૂઆત હોય છે, જેની પ્રદક્ષિણા કરી શકાય છે, તેવી દેવદેવીઓની મૂર્તિઓ અથવા નગરના ચોક કે જાહેર માર્ગ ઉપર આવીને, કોઈ જાહેર માર્ગ ઉપર કે ચાર રસ્તા પર તમે જોયું હશે, આપણે સિટીમાં ગમે ત્યાં પણ જાઓ, કોઈ આપણું રાષ્ટ્ર ગાંધીનગર જાઓ, સચિવાલય, ત્યાં બહાર કમ્પાઉન્ડમાં અમુક મહાત્માની મૂર્તિ હોય છે, જેમ કે અત્યારે આપણું એક નવું સરદાર સરોવર,
કોની મૂર્તિ છે ત્યાં? કોનું શિલ્પ કંડારોમાં આવેલું છે? બોલો, સરદાર વલ્લભભાઈ પટેલ, જેને આપણે ચારે બાજુથી જોઈ શકીએ છીએ, એટલે પૂર્ણ રીતે કંડારેલું છે, એટલે આવા શિલ્પને કહેવામાં આવે છે પૂર્ણમૂર્ત શિલ્પ. ચાલો, પહેલી ટૂંકનો આવે છે રુદ્ર મહાલય. શિલ્પ સ્થાપત્યમાં આવે છે પહેલું રુદ્ર મહાલય. હાથમાં બોલપેન રાખજો. પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરમાં આવેલ રુદ્ર મહાલય, અહીં અંડરલાઈન કરો. હું જ્યાં બોલીશ ત્યાં તમારે અંડરલાઈન કરવાની છે. ત્યારબાદ આગળ જાજો. સિદ્ધપુર શહેર સરસ્વતી નદીના કાંઠે આવેલ છે, અહીં અંડરલાઈન કરો. સિદ્ધપુર શહેર સરસ્વતી નદીના કાંઠે આવેલું છે. આ રુદ્ર મહાલય રાજા મૂળરાજ સોલંકીએ બંધાવ્યું હતું, અહીં અંડરલાઈન કરો. આ રુદ્ર મહાલય રાજા મૂળરાજ સોલંકીએ બંધાવ્યો હતો. ચલો, તેના પછી નીચે જાઓ. એના પછીનો ફકરો, પુરાતત્વ ખાતાની માહિતી પ્રમાણે રુદ્ર મહાલય બે માળનો હતો, અહીંયા લખો. અરે સોરી, લખો નહીં, અંડરલાઈન કરો. પુરાતત્વ ખાતાની માહિતી પ્રમાણે રુદ્ર મહાલય બે માળનો હતો. ત્યારબાદ આગળ અંડરલાઈન કરો. શિખરની ઊંચાઈ 150 ફૂટ હતી. શિખરની ઊંચાઈ કેટલી હતી? 150 ફૂટ હતી. હવે હમણાં અંડરલાઈન કરવાનું નથી, ખાલી સાંભળવાનું છે. શિવ મંદિર, આજે શિવ મંદિરના શિખર ઉપર અસંખ્ય સુવર્ણ કળશ. સુવર્ણ કળશ એટલે સોનાનો કળશ, સોનાનો કળશ મુકાય એવી ત્યાં, હા, સુવર્ણ કળશ હતા અને અનેક ધજાઓ ફરકાવી શકાય તેવી વ્યવસ્થા હતી. મનોહર શિલ્પો અને કલાત્મક કોતરણીવાળા રુદ્ર મહાલયની આસપાસ દેવકુલિકાઓ હતી. રુદ્ર મહાલયના સભા મંડપમાં ગુમ્મટની કિનારો ઉપર રામાયણ અને મહાભારતના પ્રસંગો સુંદર દ્રશ્ય કંડારવામાં આવ્યા હતા. આજે જે રુદ્ર મહાલય છે એ સમગ્ર રુદ્ર મહાલયનો નાનો અંશ છે. રુદ્ર મહાલયના 4 સ્તંભ, જરૂખા અને પ્રવેશદ્વારના સ્તંભો પર બારીક નકશીકામ જેવી અદ્ભુત કોતરણી તથા માનવોની આકૃતિવાળા સુંદર શિલ્પો ગુજરાતના સોલંકી યુગની સમૃદ્ધ સ્થાપત્યકલાની ઝાંખી કરાવે છે. આ જે તમને અંડરલાઈન કરાવીને એના મુખ્ય અંશ છે આખી ટૂંકનો. આ આપણો વિડીયો પૂરો થાય એટલે આજે આપણા મુખ્ય મુખ્ય જે શિલ્પ સ્થાપત્યો છે એના એક નાનો વિડીયો બનાવેલો છે. જે અગાઉ બી તમે જોયા એવો એક વિડીયો છે, એ વિડીયો ધ્યાનથી જોવાનો છે. એ વિડીયો જોશો એટલે તમારા પાઠ્યપુસ્તકની અંદર તમારે ટૂંક નોંધ વાંચવાની જરૂર પડશે નહીં. એ વિડીયો પૂરું થાય ત્યારબાદ એક નાની PDF આપેલી છે, MCQ 10-11 જેવા સવાલ હશે, નાના નાના, જવાબ પણ અંદર જ છે. તમે આગળના PDFમાંથી સવાલ તમે તમારી નોટમાં ઉતારી આવશે એટલે તમને ખ્યાલ હશે કે સરે કઈ રીતની PDF મોકલી છે MCQ વાળી. તમારે કોઈ પણ જવાબ બહાર શોધવો જવાનો નથી. દરેક જવાબની અંદર આપેલા છે, એક સવાલની નીચે 4 ઓપ્શન છે. જે ઓપ્શન જે તમે જોશો તે ચારે 4 ઓપ્શનની અંદર તમે કોઈ બી એક ઓપ્શન એવું હશે જેમાં મેં જવાબની અંડરલાઈન કરી છે, તો તમારે પાઠ્યપુસ્તકમાં ફક્ત અને ફક્ત એ જવાબ ઉતારવાનો છે, બીજા 3 ઓપ્શનની અંદર ઉતારવાના નથી. ફરી વાર સૂચના આપું છું કે કઈ રીતે લખવાનું છે. સવાલ લખી દીધો, ત્યારબાદની નીચેની લાઈનમાં મેં જે ઓપ્શન 4 આપેલા છે એમાં જે જવાબ સાચો છે એ જ શબ્દ નીચેની લાઈનમાં લખવાનો છે. એટલે 2 લાઈન પૂરી થઈ ગઈ. પછીના લાઈનમાં ફરી એક નવો સવાલ, પછી પાછો એનો જવાબ, એ પ્રમાણે તમારે નોટમાં અંદર ઉતારવાનો છે. હું અહીંથી ભલે તમને 50, 60 કે 100 સવાલ મોકલું, એક દિવસમાં લખવાની વાત નથી. તમારે રોજ ફક્ત 25 થી 30 કે 20 એ સવાલ તમારે રોજ રાતે સૂવા પહેલા તમારે નોટમાં લખવાના છે. આજે આપણા 6 શિલ્પ સ્થાપત્ય છે. એક તો રુદ્ર મહાલય, વડનગરનું કીર્તિ તોરણ, અડાલજની વાવ, કાંકરિયું તળાવ, સીદી સૈયદની જાળી અને ઝૂલતા મિનારા. હવે તમારે પ્રેક્ટિકલ બનવાનું છે.
કે મેં તમને કઈ કઈ મુખ્ય બાબતો ઉપર કઈ કઈ જગ્યા પર મેં તમને અન્ડરલાઈન કરાવી છે. તો બાકીના જે સ્થાપત્યો છે એ તમારે જાતે વાંચવાના છે અને તમારે અંદર નક્કી કરવાનું છે કે આમાં મુખ્ય લાઈન કઈ છે, તમારે એની અંદર અન્ડરલાઈન કરવાની છે. એની ઈસવીસન, એની વિશેષતાઓ, કયા સ્થળ પર આવેલું છે, કયા શહેર પાસે આવેલું છે, આ તમામ વસ્તુ તમારા અંદર નોંધ કરવાની છે અને એની અન્ડરલાઈન તમારે જાતે કરવાની છે. અને મુખ્ય બાબત તો એ છે કે આપણે જે હું અહીંયાથી એમસીક્યુ મોકલું છું એ એમસીક્યુના સવાલો ઉપર તમારે ધ્યાન આપવાનું છે. ફરી એકવાર, નોટની અંદર તમારે ફક્ત અને ફક્ત રોજ 25-30 સવાલ લખવાના છે, મતલબ 25-30 લાઈન એ તમે લખવા બેસશો તો વધીને 15 મિનિટ થશે, વધારે તમારો સમય જશે નહીં. જો તમે એમ આળસ કરશો તો તમારી નોટમાં થિયરી તમે પૂરેપૂરી લખી શકશો નહીં અને જ્યારે નોટ ચેક કરવામાં આવશે ત્યારે તમારા ગુણ પણ મૂકાશે નહીં. તમે જાણો છો કે આજની આ મહામારી જે છે કોવિડ-19ની, શાળાની કોઈ નિશ્ચિતતા નથી, તમે પરીક્ષા આપવા અહીંયા આવી શકવાના નથી, એટલે તમારું જે ગુણાંકન થશે, આ જે તમે વર્ક આપવામાં આવે છે તમને, એ વર્કના જે ગુણાંકન છે એના પરથી જ તમારું પરિણામ તૈયાર થશે. પછી એમાં કોઈ બી એક્સક્યુઝ ચાલશે નહીં કે સર હું બીમાર હતો, કે હું ભૂલી ગયો, કે રહી ગયો, એ પછી કંઈ સાંભળવામાં આવશે. તમે જે પ્રમાણેની નોટમાં લખેલું હશે, અહીંયા તમારા માર્ક મુકાયા હશે, એ પ્રમાણે જ તમારા પરિણામ બનશે. એટલે આળસ હોય તો મિત્રો ખંખેરી નાખજો, સ્કૂલમાં તો આવવાનું નથી, ઘરે જ કરવાનું છે કામ, તમારા મુખ્ય વિષયનું કામ આખો દિવસ કરો, સાંજે સમય મળે જમી લીધું, સુવાની તૈયારી હોય બસ ત્યારે 15 મિનિટ બેસી જાઓ નોટ લઈને, મારો મોકલેલો વિડીયો જુઓ, એની પીડીએફ જુઓ. આ શિલ્પ સ્થાપત્ય અત્યારે મોકલું છું, 6 શિલ્પ સ્થાપત્ય છે, રોજ એક શિલ્પ સ્થાપત્યની અંદર લગભગ 10 કે 12 સવાલ છે, એવા 2 શિલ્પ સ્થાપત્ય તમારે રોજ લખી નાખવાનો, 3 દિવસમાં બધું પૂરું. આ પૂરું થાય પછી આપણા કલાકારો ચિત્રકારો વિશે જોઈશું. હું અહીંથી શીખવાડું ત્યારે તમારે નોટ ચોપડી ખોલવાની એવું નથી, તમારા અગાઉ પણ તમારી પાઠ્યપુસ્તકની અંદર તમારે થોડી અંદર નજર કરવાની છે કે ભાઈ કયા કયા કલાકારો છે. ચાલો મિત્રો, તમને એક તો અમે શિલ્પ સ્થાપત્યમાં કઈ જગ્યા પર તમારે કઈ રીતે અન્ડરલાઈન કરવી તે, હવે આગળ જોઈએ વડનગરનું કીર્તિતોરણ. તો કીર્તિતોરણ ક્યાં આવેલું છે? તો જવાબ એટલે ટૂંકનોની અંદર આપેલું કે વડનગરનું કીર્તિતોરણ. તો વડનગરની અંદર આ કીર્તિતોરણ આવેલું છે, જવાબ શોધવા જવાની જરૂર નથી. એમાં પણ કઈ જગ્યા પર લાઈન કરવાની છે જુઓ મિત્રો, પહેલી જ લાઈન ગુજરાતના અન્ડરલાઈન કરજો, ગુજરાતના મહેસાણા જિલ્લાના વડનગરમાં આવેલું શું આવેલું છે? કીર્તિતોરણ. ત્યારબાદ નીચેની લાઈન, સોલંકી રાજાઓ પોતાના વિજયની સ્મૃતિ રૂપે આવા કીર્તિતોરણો બંધાવતા હતા. તે સમયના જે રાજાઓ હતા અને કોઈ રાજ્ય જીતે તેની યાદગીરીમાં આવા તોરણો એ લોકો બનાવડાવતા હતા. પછી નીચેના ફકરામાં જાઓ, ગુજરાતમાં આવેલા કીર્તિતોરણો પૈકી વડનગરનું કીર્તિતોરણ ખૂબ પ્રખ્યાત છે. 40 ફૂટની ઊંચાઈ ધરાવતું આ ભવ્ય કીર્તિતોરણ રેતિયા પથ્થર સેન્ડસ્ટોનનું બનેલું છે. અહીંયા આખું અન્ડરલાઈન કરવાનું છે, 40 ફૂટની ઊંચાઈ ધરાવતું આ ભવ્ય કીર્તિતોરણ રેતિયો પથ્થર એટલે કે સ્ટોનનું બનેલું છે. અહીંયા અન્ડરલાઈન થઈ ગઈ. ત્યારબાદ એકદમ નીચે જાઓ, છેલ્લેથી ચોથી લાઈન, વડનગરનું કીર્તિતોરણ દુનિયામાં અનેરી ભાસ પાડે છે. અહીં અન્ડરલાઈન કરો. ત્યારબાદ દેશ પરદેશના હજારો પ્રવાસી આ તોરણ જોવા માટે આવે છે. અહીંયા બી અન્ડરલાઈન કરવાની છે. આ 2 સ્થાપત્યમાં તમને મેં જણાવી દીધું કે તમારે કઈ કઈ મુખ્ય મુખ્ય વસ્તુ પર તમારે અન્ડરલાઈન કરવાની છે. હવે બાકીના જે 4 છે તમારે જાતે પ્રેક્ટિકલ થઈને જાતે બનાવવાની છે, જાતે અન્ડરલાઈન કરવાની છે. આ પછી હું તમને જે વિડીયો મોકલું છું એ વિડીયો તમે ધ્યાનથી જુઓ અને
એની જે પીડીએફ મોકલી છે એ પીડીએફ તમારી છ ટૂંક નોંધની પીડીએફ ત્રણ દિવસની અંદર લખાઈ જવી છે. અને મને વિશ્વાસ છે તમારા પર કે અગાઉ જે વિડીયો મોકલ્યા છે અને જે પીડીએફ મોકલી છે એના પ્રશ્નો, એમસીક્યુના પ્રશ્નો તમે નોટમાં લખી લીધા હશે. જો મિત્રો, ફરી એકવાર કહું છું, આળસ રાખતા નહીં. આળસ રાખશો તો રહી જશો, પાસ થવાશે નહીં. હજુ પણ બાકી હોય તો લખી નાખજો. અઠવાડિયા દસ દિવસ પહેલાં જ મેં તમને આગળની પીડીએફ મોકલી છે, વિડીયો મોકલા છે, પ્રકરણ એક બે ત્રણના ચિત્રકળાના મૂળ ભાગો, ચિત્રકળાના સાધનોની ઓળખ, ભાત ચિત્રના પ્રકાર, આ ત્રણ પ્રકરણ તો આપણા પૂરા થઈ ગયા છે. એની પીડીએફ પણ મોકલી આપી છે. અને નહીં લખી હોય તો લખી નાખજો, નહીં તો પછી એવું થશે આગ લાગે ત્યારે કૂવો ખોદવાનો થાય. એના કરતાં અત્યારથી કૂવો ખોદીને તૈયાર રાખો. અત્યારથી બધું રોજ થોડું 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 લખતા રહેજો નોટમાં, કે એક સાથે ભાઈ તમારા પર આવી ન પડે. ભાઈ તમે મુખ્ય વિષયો કરશો કે આ વિષય કરશો, એટલે મહેરબાની કરી કોઈ વસ્તુ બાકી નહીં રાખતા. રોજે રોજનું કામ કરી લેજો તો તમને આસાની રહેશે અને બીજા વિષયોમાં તમે પૂરતું ધ્યાન આપી શકશો. ચાલો મિત્રો, રજા લઉં છું અને જે સૂચના આપી છે એ સૂચના પ્રમાણે તમારે તમારી નોટમાં લખી દેવાનું છે. ઓલ ધ બેસ્ટ.